नमस्कार शिक्षक मित्रों, डीए पंपाणिया ऑनलाइन एज्युकेशन ने अंदर आप सौनु हूँ हार्दिक स्वागत करूँ छू। मित्रों, मारी चैनल पर थी तमे घणा बधा प्रकारना वीडियो जोया छे, समाजशास्त्र अने भूगोल धोरण 11 अने 12 ना विद्यार्थी सुधी ऑनलाइन एज्युकेशन कई रीते पहोंची सके सोशियल मीडियाना माध्यमथी, ए तमारा द्वारा अने तमाराथी विद्यार्थी सुधी ए लिंको यूट्यूब ने पहुँचाड़ी है। घनी बड़ी प्रोसेस मेरी चैनल पर थाय से, खास गुजरात मध्यमिक और उच्चतर मध्यमिक शिक्षण बोर्ड द्वारा लेवाती परीक्षाओं, परीक्षा आदर्श पेपरो, जुदा जुदा विषयों की ब्लू प्रिंट्स, एकम कसोटी, आईएमपी प्रश्नों, ए अंगे की घनी बड़ी विडियोज ए मारी डीए पंपाणिया यूट्यूब चैनल पर आप मुकेला है। अने तमे बधा ज मोटा भागना शिक्षकों पण एनी अंदर सब्सक्राइब थयेला हशे, अने जो न सब्सक्राइब थयेला होय तो मित्रों सब्सक्राइब करो मारी चेनल ने, अने आइकॉन बेल प्रेस करो जेथी बधा प्रकारना नोटिफिकेशन विडियोजना तमने मळता रहे। मित्रों, आजे हूँ जे चर्चा करवा जई रह्यो छुं ए छे माइक्रोसॉफ्ट टीम्स। माइक्रोसॉफ्ट टीम्स नो उपयोग गुजरात सरकारे हमणां ज एक परिपत्र कर्यो छे, अने ए परिपत्र अनुसार दरेक शिक्षकों विद्यार्थियों ने वर्चुअल क्लास की अंदर माइक्रोसॉफ्ट टीम ना माध्यम थी जोड़े। आना माटे नो पण एक मैं वीडियो बनावेलो छे जे तमे जोयो हशे, अथवा जो न जोयो होय तो तमे जोई लीजो। एनी अंदर आपणे संपूर्ण समझ आपी दीधी कि माइक्रोसॉफ्ट टीम की अंदर शिक्षकों कई रीते लॉगिंग थवुं, विद्यार्थियों ने आपणे कई रीते एनी अंदर एड करवा, विद्यार्थियों ने असाइनमेंट कई रीते आपवुं, एक्स वाय झेड प्रकार की बधी ज माहिती आपणे ए वीडियो की अंदर आपेली छे। अने तमे बधा એ મોટાભાગના શિક્ષકો આની અંદર જોડાયેલા છે, અને વિદ્યાર્થીઓને પણ આપણે એની અંદર જોડી દીધા છે, અને મોટાભાગના વિદ્યાર્થીઓ પણ એ માઇક્રોસોફ્ટ ટીમથી કામ કરે છે। પરંતુ મિત્રો, આ બધું શરૂ થઈ ગયું છે, ઓનલાઈન આપણે લેક્ચરે આપતા થયા છે, પણ કેટલાક ટેકનિકલ પ્રશ્નો જે સર્જાણા છે, અને એ ટેકનિકલ પ્રશ્નોને ઘણા બધા શિક્ષકોની ફરિયાદો છે કે ભાઈ ચાલુ ક્લાસે વિદ્યાર્થીઓ શિક્ષકને મ્યુટ અનમ્યુટ વારંવાર કરી દે છે। आ एक मोटो प्रश्न आयो छे, अने मारी स्कूल नी अंदर पण आज प्रश्न छे, अने तमारी स्कूलों नी अंदर पण आज प्रश्न हशे के चालू लेक्चरे विद्यार्थीओ शिक्षक ने म्यूट करी दे छे, अनम्यूट करी दे छे। केटलाक शिक्षकोनी एवी फरियादो छे मित्रो के अमे चालू मीटिंग अमारी रिमूव थई जाय छे। तो आ बधा ज प्रश्नोनुं समाधान माटे मैं आजे अमारी चेनल पर विडियो बनाव्यो छे। गूगल पर सर्च करी घणी बधी माहिती एकठी करी अने ए शिक्षकों माटे थई आ वीडियो बनावेलो छे। जो तमने मारो वीडियो पसंद आवे तो मने लाइक करजो, शेर करजो अने सब्सक्राइब करजो चेनल ने। तो एने आपणे विस्तृत माहिती आनी अंदर मेळवानी छे। स्वाभाविक छे के घणा बधा तोफानी विद्यार्थीओ होय, आपणे विद्यार्थी ज्यारे क्लास की अंदर समक्ष होय तो पण घणा बधा शिक्षकोने डिस्टर्ब करे छे। तो आते आपणेथी दूरवर्ती शिक्षण छे मित्रों, अने माध्यमोने कारणे आपणे आ शिक्षण मेळवीए छे। तो विद्यार्थी में आपणे रूबरू समक्ष नथी, ए पोतानो वीडियो कैमेरा बंद राखी अने केटलाक विद्यार्थीओ छे ए शिक्षकोने म्यूट अनम्यूट करी दे छे। तो एना माटे शुं करवुं, तो आवो आपणे एनी आजे चर्चा करीए। सौ प्रथम तमारे शुं करवानुं छे, नेट चालू राखवानुं छे तमारा मोबाइलनी अंदर। अने मित्रों, एक जो तमारी पासे एक्स्ट्रा मोबाइल होय तो एमांथी तमारुं आईडी खोली અને એની અંદર લોગિંગ થઈ જવું, અને એક મોબાઈલ સાથે રાખો જેથી કરીને તમને પ્રેક્ટિકલી તમે જે કઈ રીતે આ કરી શકો એ અંગેનું તમને માહિતી મળતી રહે। સૌ પ્રથમ આપણે જઈએ માઇક્રોસોફ્ટ ટીમની અંદર આપણે જવાનું છે। અહીંયા છે આ ટીમ છે માઇક્રોસોફ્ટ ટીમ, તમે બધાએ તમારા સ્માર્ટફોનની અંદર એ ડાઉનલોડ થઈ લેશે। સૌ પ્રથમ માઇક્રોસોફ્ટ ટીમ પર ક્લિક કરીએ, આ માઇક્રોસોફ્ટ ટીમ ખુલશે અહીંયા। અહીંયા ઓલરેડી જે અમારી સ્કૂલની છે, માય એક્ટિવિટી, ચેટ, ટીમ, એસાઇનમેન્ટ, કેલેન્ડર અને મોર, તમારે શું કરવાનું છે કે ટીમ્સ છે, દાખલા તરીકે જે મારી સ્કૂલની ટીમ છે અલગ અલગ બનાવી છે, જનરલ છે, ક્લાસ 1, 2, 3, 4 જે હોય છે, 9, 10, 11, 12 એ માટેની ટીમ બનાવી લે છે, તો એમાંથી તમને કોઈ પણ એક ધોરણ પસંદ કરવાનું છે, અથવા ડાયરેક્ટલી તમે ઇઝીલી હું સમજાવું છું, ઓલરેડી જે મેં અહીંયા બનાવેલું છે આપણે કેલેન્ડરમાં જવાનું છે। હવે કેલેન્ડરમાં તમે પણ બધા એ ટીમ કઈ રીતે બનાવી, મારા અગાઉના વિડીયોની અંદર તમે જોયું હશે કે ટીમ કઈ રીતે બનાવી, વિદ્યાર્થીને કઈ રીતે એને લિંક શેર કરવી, જોઈન કઈ રીતે થવું, વિદ્યાર્થીને કઈ રીતે જોઈન થવું, આ બધું આપણે જોયેલું છે। તો અહીંયા જે ટીમ ઓલરેડી જે આ કેલેન્ડરમાં મૂકેલી છે એમાં મેં જે બનાવી છે ધોરણ 11 માટે વિષય છે ભૂગોળ, પ્રકરણ નંબર 1 ભૂગોળ વિષય તરીકે એને વિસ્તૃત સમજતી બાય ડીએ પંપાણી। હવે જોઈનમાં નહીં, પરંતુ અહીંયા તમે ક્લિક કરો, જોઈનમાં ક્લિક કરવાનું નથી,
તમે ક્લિક માત્ર ક્યાં કરવાનું છે કે કોઈ પણ એક જગ્યાએ તમે એને ટચ કરો, દાખલા તરીકે અહીંયા તમે વચ્ચે ટચ કરો એને, એટલે એ તમને ખ્યાલ આવશે। જોઈનમાં નથી, જોઈનમાં તો ડાયરેક્ટ તમે એ ટીમની અંદર ઓપન થઈ શકો। તો શું કરશું, પહેલાં આપણે ક્લિક કરો, ક્લિક કરતાની સાથે આ આખું વિસ્તૃત માહિતી અહીંયા લખેલી આવશે તમારી। ભૂગોળ પ્રકરણ એક વિષય, ભૌગોલિક વિષય તરીકે વિસ્તૃત સમજૂતી બાય પંપણિયા સર, જે સંઘવી હાઈસ્કૂલ રાજુલા, વેનસડે ઓક્ટોબર 21, 2020 9 AM થી 9:40 AM શ્રી જે સંઘવી હાઈસ્કૂલ રાજુલા। શેર મીટિંગ, એની અંદર તમે અન્ય વ્યક્તિને તમે કરી શકો શેર, એ તો આપણે શીખી ગયા। એડિટમાં નથી જવાનું, જોઈનમાં નથી જવાનું। ડિસ્ક્રિપ્શન જે આપેલું છે નીચે, આ ડિસ્ક્રિપ્શન છે, એમાં સી મોરમાં જવાનું છે। આ ડિસ્ક્રિપ્શનમાં આપણે ભૂગોળ, ભૌગોલિક વિદ્યાર્થી એ તમે પણ આપી શકો, પરંતુ ડિસ્ક્રિપ્શન ઇસી મોર જે આપેલું છે એમાંથી હવે આપણે ક્યાં જવાનું છે, ઓપ્શનમાં જવાનું છે। આ ખાસ અગત્યનો પોઈન્ટ છે મિત્રો, યાદ રાખજો। જોઈન માઇક્રોસોફ્ટ ટીમ મીટિંગ, લર્ન મોર અબાઉટ ટીમ મીટિંગ, એ બધું આવશે, એમાં ઓપ્શનની અંદર ક્લિક કરવાનું છે। ઓપ્શનની અંદર ક્લિક કરતાં સીધું ડાયરેક્ટ એ માઇક ગૂગલ ક્રોમની અંદર ખુલશે। ત્યાં તમારે જો લોગિન અને પાસવર્ડ માગ્યા તો તમારું જે આઈડી છે, એટલે કે ગવર્મેન્ટે જે આપણને આઈડી આપી છે, એ આઈડી અને પાસવર્ડ તમારે નાખી દેવાનો। અહીં મેં ઓલરેડી મારો આઈડી અને પાસવર્ડ નાખેલો જ છે, એટલે એ કોઈ પ્રશ્ન, જો નેટની સ્પીડ ધીમી હશે તો એ આ રીતે પ્રશ્ન આવશે। આ રીતે સ્ક્રીન તમને દેખાશે, આખી માહિતી અહીં આવી ગઈ, ભૂગોળ પ્રકરણ એક, ભૂગોળિક વિષય તરીકે વિસ્તૃત સમજૂતી બાય ડી એ પંપણિયા વગેરે। હવે આવે છે જે અગત્યના પોઈન્ટ, એમાં જે આપણે ફેરફાર કરવાના છે એ મિત્રો ખાસ નોટ કરજો તમે, અને એ છે મીટિંગ ઓપ્શન। આ જે મેનુ છે એ મીટિંગ ઓપ્શનની અંદર અલગ અલગ પ્રકારના મેનુ આપેલા છે, એટલે કે હુ કેન બાયપાસ ધ લોબી પ્રશ્નાર્થ, એની અંદર ટચ કરતા તમે પીપલ ઇન માય ઓર્ગેનાઇઝેશન, એની ઉપર ક્લિક કરો એટલે 3 થી 4 ઓપ્શન આવશે। પીપલ ઇન માય ઓર્ગેનાઇઝેશન, એવરી વન, પીપલ ઇન માય ઓર્ગેનાઇઝેશન બાય ટ્રસ્ટેડ ઓર્ગેનાઇઝેશન। તો તમારા પ્રિન્સિપાલે, જે તે સ્કૂલના પ્રિન્સિપાલે એ ટીમ જે બનાવેલી હશે, દાખલા કે 12મું ધોરણ છે, તેમાં 5 શિક્ષકો હોય, તો 5 શિક્ષકો હોય તો પીપલ ઇન માય ઓર્ગે, એટલે બધા જને એની અંદર ઓર્ગેનાઇઝેશન બનાવેલા છે, એટલે ઓલરેડી આપણે અહીંયા એ પસંદ કરીએ છીએ। પરંતુ તમે એવરી વન, પ્રશ્ન અહીંયા કે એવરી વનને જો રાખો તો બધા જ લોકો એની અંદર, વિદ્યાર્થીઓ પણ આપણે મ્યુટ અનમ્યુટ કરી શકીએ, એટલે એવરી વન, બધા જ વિદ્યાર્થીઓ આપણે મ્યુટ અને અનમ્યુટ કરી શકીએ, એટલે એક સુધારો મિત્રો આ ખાસ નોંધ લેજો, પીપલ ઇન માય ઓર્ગેનાઇઝેશન, ઓકે। બીજું, ઓલવેઝ લેટ કોલ એટ બાયપાસ ધ લોબી, એની અંદર નો છે નો જ રહેવા દેવાનું છે, બીજામાં યસ છે યસ જ રહેવાનું છે, અને ખાસ જે આપણે જે અતિ મહત્વનો જે ફેરફાર આપણે જે કરવાનો છે એ ફેરફાર છે હુ કેન પ્રેઝેન્ટની અંદર આપણે જે ફેરફાર કરવાનો છે, આટલો ફેરફાર કરી નાખો એટલે કોઈ પણ વિદ્યાર્થી તમને મ્યુટ અને અનમ્યુટ કરી શકવાના નથી। હુ કેન પ્રેઝેન્ટની અંદર આપણે જઈએ તો એમાં શું કરવાનું છે, એમાં મેં રાખ્યું છે ઓનલી મી, એટલે મારા સિવાય મારી ટીમની અંદર કોઈ પણ કોઈ પ્રકારની સળી કરી શકે નહીં, એ પછી વિદ્યાર્થી હોય, શિક્ષક હોય કે પ્રિન્સિપાલ હોય, બરાબર, એમાં કોઈ પણ કોઈ પ્રકારની સળી કરી શકવાનું નથી। પરંતુ તમારે શું હશે, તમે જોઈ લીજો અહીંયા લખેલું હશે એવરી વન, એટલે બધા જ, આની અંદર જેટલા લોકો જોડાયેલા છે, જેટલા સ્ટુડન્ટ હશે, તમે વર્ચ્યુઅલ ક્લાસ શરૂ કરો એટલે જેટલા સ્ટુડન્ટ જોડાયેલા હશે બધા સ્ટુડન્ટ તમને મ્યુટ કરી દેશે, તમે વારંવાર પીરિયડ લેતા હોય એને મ્યુટ કરી દે, પછી છોકરાઓનો અવાજ, સર અવાજ આવતો નથી, સર તમારો અવાજ કપાય છે, તમે જે બોલો છો એ સંભળાતો નથી, આવા અનેક પ્રશ્નો મિત્રો થયા છે, અને એ સમસ્યા છે મોટી, પણ એ ટેકનિકલ સુધારો આપણે કરવાનો છે, અને એમાંથી એવરી વનની જગ્યાએ આ 3 ઓપ્શન આપેલા છે, પીપલ ઇન માય ઓર્ગેનાઇઝેશન। જો પીપલ ઇન માય ઓર્ગેનાઇઝેશન, તો તમારી સ્કૂલના જે શિક્ષકોની અંદર પાર્ટિસિપન્ટ થયેલા છે, એટલે કે ઓર્ગેનાઇઝર, 5 શિક્ષકો હોય, અર્થશાસ્ત્રના હોય, ગુજરાતીના હોય, સંસ્કૃતના હોય, હિન્દીના હોય કે નામાના હોય, આ બધા શિક્ષકની અંદર જોડાયેલા છે, જો એ પણ ધારે તો તમને મ્યુટ અને અનમ્યુટ કરી શકે, બરાબર, એટલે સ્ટાફની અંદર જો તમારા સારા સંબંધ ન હોય અને કોઈ શિક્ષક છે સ્ટાફમાં એમ કે ચાલો આને આપણે ડિસ્ટર્બ કરવા છે અને એને પીરિયડ બરાબર નથી લેવા દેવો, તો એ પણ કરી શકે, તો મિત્રો એનો પણ એક નિકાલ છે કે એ પણ આપણે રદ કરી નાખો અને માત્ર ને માત્ર
ફક્ત એની અંદર ઓન્લી મી તમે લગાડી દો અને અહીંયાથી પછી તમારે ઓન્લી મી થઈ ગયા પછી તમારે શું કરવાનું છે એને છે આપણે સેવ આપી દેવાનું છે સેવ સેવ બટન પર ક્લિક કરો ને આ સેવ બટન પર આપણે ક્લિક કરીએ પ્રોસેસ થઈ રહી છે મિત્રો આ પ્રોસેસ થઈ ગઈ ડન આવી ગયો છે અહીં આવી ગઈ હુ કેન પ્રેઝન્ટ ઓન્લી મી મારા સિવા અથવા તમારા સિવા હવે આની અંદર કોઈ પણ વિદ્યાર્થી કે કોઈ શિક્ષક કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બ કે હળી કરી શકવાના નથી બરોબર છે તો મિત્રો બહુ ઇઝીલી વસ્તુ છે આ અને સામાન્ય થોડાક ટેકનિકલ ફોલ્ટ જે આપણે સર્જાતા હોય તો એ ટેકનિકલ ફોલ્ટને આપણે કઈ રીતે કન્સલ્ટ કરવા એ અંગેનો આ મેં વિડીયો બનાવ્યો છે દરેક શિક્ષકોને આ ખૂબ ઉપયોગી સાબિત થશે કારણ કે ઘણા બધા શિક્ષકોના પ્રશ્ન છે ઘણી જગ્યાએથી પણ એ શિક્ષકોની અંદરોઅંદરની ચર્ચાઓ આવી છે સામે તો આટલી વિગત તમે સુધારી લ્યો ને મિત્રો તો કોઈ પણ વિદ્યાર્થી તમને ક્યારેય ડિસ્ટર્બ કરશે નહીં બરાબર છે તો મારો વિડીયો જો તમને પસંદ પડે તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અન્ય મિત્રોને પણ આ વિડીયો શેર કરો જેથી કરીને જે કોઈને ટેકનિકલ પ્રશ્ન આવે છે એ લોકો પોતે સોલ્વ કરી શકે મુખ્ય હેતુ આ જ રહેલો છે મિત્રો ઓકે આભાર સૌનો ધન્યવાદ